હેલો વિદ્યાર્થી મિત્રો, હું બ્રિજેન સોરેલિયા સ્વાગત કરું છું તમારું બધાનું મારી યુટ્યુબ ચેનલ નેટવે ટેકનિકલ સપોર્ટમાં। તો સૌપ્રથમ તો જે સિનિયર ક્લાર્કની સીપીટી એક્ઝામ માટે ક્વોલિફાઈડ થઈ ગયા છે જે વિદ્યાર્થી મિત્રો, એ બધાને મારા તથા જ્ઞાન સાથી તરફથી કોંગ્રેચ્યુલેશન। તો આજના વિડીયોમાં આપણે થોડીક મોડલ પેપર વિશેની ચર્ચા કરવા માટે આવ્યા છીએ। તો જે પ્રથમ રાઉન્ડ આપણે બહાર પાડ્યો હતો, ત્યાર પછી બીજો રાઉન્ડ અને ત્યાર પછી ત્રીજો રાઉન્ડ, ત્રણેય રાઉન્ડના જે બધા વિદ્યાર્થીઓ જોડાયેલા છે તે બધાને આ ખાસ કરીને વિડીયો જોવાનો છે। એટલે ખાસ કરીને તમે આ વિડીયોને એન્ડ સુધી જોજો, એટલે તમને આમાં ટોટલી પ્રકારની માહિતી મળી જશે। તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ। તો સૌપ્રથમ તો હું કહેવા માગું છું બીજા રાઉન્ડ માટે થોડીક આપણે પહેલાં ચર્ચા કરી લઈએ કે જે બીજા રાઉન્ડમાં આપણે સીપીટી મોડલ પેપર બહાર પાડ્યા છે જે ખાલી સિનિયર ક્લાર્ક માટેના જ છે। હવે એની હું તમને થોડી ચર્ચા કરું તો એ આપણે જે 14 તારીખ આપણે તારીખ કીધી હતી કે 14 તારીખથી તમારું પેપર ચાલુ થશે, પરંતુ એમાં આપણે 2 દિવસનો એક ચેન્જીસ કર્યો છે। આપણે પહેલું પેપર 16 તારીખથી ચાલુ કરશું અને તમને આખું ટાઈમ ટેબલ જે એનું છે એ તમને જ્યારે અમે તમને ગ્રુપમાં એડ કરશું ત્યારે તમને એ ટાઈમ ટેબલ એમાં મળી જશે। જે બીજા રાઉન્ડના જે અત્યાર સુધી ઓર્ડર આવેલા હતા તે ઓર્ડર બધા કમ્પ્લીટ થઈ ગયા છે, તે અમે વેરીફાઈ કરી લીધા અને ત્યાર પછી અત્યારે હાલ એનું પેકિંગ પણ ચાલુ જ છે। જેવું પરમ દિવસ લાભ પાંચમ આવે એટલે ત્યાર પછી કુરિયર સેવા ચાલુ થઈ જશે, એટલે ત્યાર પછી અમે અહીંથી ડિસ્પેચ કરાવી દઈશું। એટલે જે 14 તારીખ કીધી હતી એ 14 તારીખ પહેલાં જ તમને બધાને કુરિયર મળી જશે અને ત્યાર પછી અમે જે બધાના કોન્ટેક્ટ છે એ બધાના કોન્ટેક્ટ સેવ કરી અને પર્સનલી બધાને એક મેસેજ કરશું કે જે પાળી નક્કી કરવા માટે। તે પાળી નક્કી ત્યાંથી થશે કે અમે વોટ્સઅપમાં જેવો તમને મેસેજ કરશું એટલે તમારે પાળી કહેવાની કે અમારે આ પાળીમાં જોઈન થવું છે, એટલે એ રીતે અમે તમને ગ્રુપમાં એ જોઈન કરી દઈશું। ત્યાર પછી આવી ટાઈમ ટેબલની વાત, તો એ ગ્રુપમાં જેવું જોઈન કરશું, જે બધા વિદ્યાર્થી મિત્રો ગ્રુપમાં જોઈન થઈ જશે એટલે ત્યાર પછી એમાં તમને એક ટાઈમ ટેબલ આપી દેવામાં આવશે। ટાઈમ ટેબલમાં તમને અગાઉ જાણતા જ હશો, એ ટાઈમ ટેબલ પણ તમે જોઈ શકો છો કે જે આપણે અગાઉ આપણે જે શેર કર્યું હતું ટાઈમ ટેબલ, એ જ મુજબનું ટાઈમ ટેબલ રહેશે, એ જ મુજબની આપણી પાળી રહેશે। તો પાળી પણ તમે નક્કી કરી શકશો કે કઈ પાળી રાખવી છે, અથવા તો જે તમને અમે મેસેજ કરશું ત્યારે જ તમને ટાઈમ ટેબલ મોકલી આપશું, એટલે તમે એમાં ડિસાઇડ કરી અને તમે પાળી સેટ કરી શકો છો। એટલે એ પ્રકારે અમે અલગ અલગ પાળીમાં ડિવાઈડ કરી દઈશું વિદ્યાર્થીને। અહીં જે ખાસ કરીને મારે એક વાત કહેવાની છે તે રાઉન્ડ બીજા નંબરનો અને રાઉન્ડ ત્રીજા નંબરનો, જે આ 2 રાઉન્ડમાં વિદ્યાર્થી જે જોડાયેલા છે એના માટે ખાસ કરીને છે। અમે જે પહેલા રાઉન્ડમાં જે આયોજન કર્યું હતું એમાં થોડોક અમે ફેરફાર કર્યો છે, તો એ વસ્તુ ખાસ તમે નોટ કરજો। હું તમને કહું એ તમે ખાસ કરીને નોંધ કરીને રાખી દેજો। હવે અહીંયા આપણે થોડોક ચેન્જીસ કર્યો છે થોડીક પ્રાઇવસી માટે। હવે એમાં શું ચેન્જીસ કર્યો છે કે અમે પ્રથમ જે રાઉન્ડ કર્યો હતો તેમાં આપણે પેપરમાં દરેક કવર 12 પેપરનો જે સેટ આપ્યો છે તેમાં દરેક કવરમાં પેપર નંબર લખ્યા હતા અને ત્યાર પછી નીચે તારીખ લખી હતી। આ રીતનું આપણે આયોજન કર્યું હતું। હવે સેકન્ડ રાઉન્ડ અને ત્યાર પછી થર્ડ રાઉન્ડ, આ 2 રાઉન્ડમાં અમે શું કરવાના છીએ કે તમને કવર જે 12 પેપરનો સેટ આવે એમાં અલગ અલગ કવરમાં પેપર નંબર લખેલા હશે કે પેપર 1, પેપર 2, પેપર 3 આ રીતના નંબર લખેલા હશે, પરંતુ એમાં તારીખ લખેલી નહીં હોય। હવે જે પ્રથમ રાઉન્ડનું આયોજન હતું એમાં આપણે થોડોક ફેરફાર કર્યો છે। હવે શું ફેરફાર એ હવે તમે સમજી લો। જે આપણે 5 મિનિટ પહેલાં જે સમય તમારો પેપર ચાલુ થવાનો સમય હતો એનાથી 5 મિનિટ પહેલાં અમે તમને એક સોફ્ટ કોપી મટીરિયલ પ્રોવાઈડ કરતા હતા। જે તે પેપર ચાલુ થવાનું હોય એ સમયે 5 મિનિટ પહેલાં એ તમને પેપરનું મટીરિયલ સોફ્ટ કોપીમાં અમે પ્રોવાઈડ કરવાના હતા। હવે એ શેડ્યુલ આપણું એ જ રીતનું રહેશે। 5 મિનિટ પહેલાં જે તમારો પેપરનો સમય છે એની 5 મિનિટ પહેલાં તમને સોફ્ટ કોપી મટીરિયલ તો આવી જ જશે, પરંતુ અહીંયા એક વસ્તુ અમે એ વધારી છે કે એ 5 મિનિટ પહેલાં તમને પેપર અમે કહેશું કે પેપર નંબર 5, તારીખ અમે શેડ્યુલ પેપરની નથી ગોઠવી કે પેપર નંબર 5, એટલે ત્યારે તમારે શું કરવાનું કે પેપર નંબર 5 જ તમારે ઓપન કરવાનું। સમજાણું કે આજે અમને 5 મિનિટ પહેલાં જ વસ્તુ કહેવાના છીએ। 5 મિનિટ પહેલાં એ તમને વસ્તુ કહી દેશું કે આજે પેપર નંબર 5 તમારે ઓપન કરવાનું છે, એટલે 5 નંબરનું જે કવર હોય એ તમારે ઓપન કરી લેવાનું અને 5મા નંબરમાં જે પેપર છે એ જ પેપરની અમે સોફ્ટ કોપી તમને આપીશું। એટલે અહીંયા થોડીક પ્રાઇવસીમાં અમે ચેન્જીસ કર્યો છે। ઓલું એવું થતું કે તમને એક શેડ્યુલ આપી દીધું હતું કે આટલી તારીખે પેપર 1, બીજી તારીખે પેપર 2, ત્રીજી તારીખે પેપર 3, આ રીતનું એક શેડ્યુલ હતું। તો આ બધું આયોજન કર્યું છે થોડીક પ્રાઇવસી માટે। હજી એકવાર હું તમને આ વસ્તુ રિપીટ કરી દઉં, જો કદાચ તમને ના સમજાણી હોય તો ફરી એકવાર રિપીટ કરી દઉં કે જે પેપર ચાલુ થવાનો સમય છે એ સમયની 5 મિનિટ પહેલાં તમને વોટ્સઅપ જે ગ્રુપમાં તમે જોઈન થયેલા છો એ ગ્રુપમાં તમને જણાવી દેવામાં આવશે કે આજે પેપર તમારે કેટલામું ઓપન કરવું। એક્ઝામ્પલ તરીકે તમને કહું કે 16 તારીખે તમારું પહેલું પેપર ચાલુ થવાનું છે,
ટાઈમ ટેબલ અમે તમને આપી દઈશું કે આ તમારું ટાઈમ ટેબલ છે, 2 પાળી છે, મોર્નિંગ અને ઇવનિંગ. તો એ 2 પાળીનો ટાઈમ પણ આપણે નક્કી કરેલો જ હશે કે 10 વાગે પેપર ચાલુ થશે. હવે 10 વાગ્યાથી 5 મિનિટ પહેલાં એટલે કે 9:55 અમે તમને વોટ્સઅપ ગ્રુપમાં જે સોફ્ટ કોપી મટીરિયલ આપશું ત્યારે જ અમે તમને પેપર નંબર જણાવશું કે આજનું પેપર 4થું છે અથવા તો આજનું પેપર 5મું છે. આ રીતના અમે તમને વોટ્સઅપ ગ્રુપમાં જ જણાવી દઈશું અને એ જ પેપર તમારે ઓપન કરવાનું રહેશે અને એ જ પેપરનું તમને સોફ્ટ કોપી મટીરિયલ મળશે. તો એક વસ્તુ આ ખાસ તમે નોટ કરીને રાખજો, પછી પેપર સમયે ભૂલ ના પડે અને પેપર સમયે તમારે ફોન કરીને અમને પૂછવું ના પડે, એટલે ખાસ આ વસ્તુ તમે ધ્યાનમાં રાખજો. આ રાઉન્ડ બીજો અને રાઉન્ડ ત્રીજો જે લોકોએ પેપર પરચેસ કર્યા છે સેકન્ડ રાઉન્ડ માટે અને થર્ડ રાઉન્ડ માટે, એ લોકોને આ લાગુ પડશે. પહેલા રાઉન્ડમાં જે છે એ જે રાબેતા મુજબ ચાલે છે એ અત્યારે ચાલુ જ છે, જેના હાલ 2-3 પેપર વયા પણ ગયા છે, એટલે એ લોકોને ધ્યાને આ વસ્તુ નથી લેવાની. હવે પછી જે લોકો બીજા રાઉન્ડમાં તથા ત્રીજા રાઉન્ડમાં જોડાયેલા છે એ લોકો માટે આ વસ્તુ છે. તો આ રીતના તમને અહીંયા બધી વસ્તુ સમજાઈ જ ગઈ હશે. છતાં પણ હજી જો તમને કોઈ ડાઉટ હોય, કોઈ પ્રશ્ન હોય તો તમે વોટ્સઅપ મેસેજ અથવા તો કોલ કરીને પૂછી શકો છો. ત્યાર પછી હવે આપણે બીજા નંબરનો ટોપિક લઈએ. તો બીજા નંબરનો આપણે એ વાત કરવાની હતી કે જે ત્રીજા રાઉન્ડ માટે અમે કીધું છે કે અમે રિઝલ્ટ ચેક કરીને નહીં આપી શકીએ તથા એનું એનાલિસિસ કરીને નહીં આપી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો એનું એક જેન્યુઅલ કારણ એવું છે કે આજે આપણે જે આ પહેલી વખત કયો કે ગુજરાતમાં પહેલી વખત કયો કે જે આ રીતનું આપણે આયોજન કર્યું છે, જે જ્ઞાન સારથી ટીમ દ્વારા જે આ રીતનું આયોજન કર્યું છે અમે, તો એમાં સૌપ્રથમ જે પહેલો રાઉન્ડ અમે બહાર પાડ્યો તો એમાં 250+ વિદ્યાર્થીઓ એમાં જોડાણા હતા. હવે ત્યાર પછી બીજો રાઉન્ડ અમે બહાર પાડ્યો, જોકે એ હજી ચાલુ નથી થયો, 16 તારીખે ચાલુ થવાનો છે. પણ પહેલાં જે પ્રથમ રાઉન્ડમાં જે 250+ વિદ્યાર્થીઓ એમાં આવી ગયા હતા તેમાં તો 3 હતા જેમ કે સિનિયર ક્લાર્ક, એટીડીઓ અને સબ એકાઉન્ટ ઓડિટર. તો આ રીતના બધા ડિવાઇડ અલગ અલગ હતા. હવે 250+ દરરોજના પેપર લેવાય તો 250+ અમને મેલ આવે. હવે 250 મેલની અંદર અમે ચેક કરીએ તો એક મેલની અંદર 5 ફાઇલ હોય અથવા 6 ફાઇલ હોય, એ બધી ફાઇલને અમે ડાઉનલોડ કરીએ. જે રોલ નંબર અમે આપ્યા હતા એ રોલ નંબર પ્રમાણે અમે ડિવાઈડ કરી અને અલગ અલગ ફોલ્ડરમાં ગોઠવીએ. ત્યાર પછી બધી ફાઇલને અમે ઓપન કરીએ, ત્યાર પછી ફાઇલો ચેક કરીએ, એનું એનાલિસિસ કરીએ. જેમ કે પેરેગ્રાફ છે તો પેરેગ્રાફમાં તો અમારે આખા પેરેગ્રાફને વાંચવા પડે કે આટલા પેરેગ્રાફ વાંચીએ, એમાં કેટલા શબ્દ ખૂટે છે, ક્યાં એની ભૂલ રહી છે, એ રીતનું બધું અમે નક્કી કરી અને જોઈ એનાલિસિસ કરી ત્યાર પછી અમે એનું માર્કિંગ એક જગ્યાએ નોટ કરીને રાખીએ. ત્યાર પછી અમારું એવું આયોજન હતું કે બધાને પર્સનલી વોટ્સઅપ મેસેજમાં મોકલીએ એક માર્કશીટ જેવું બનાવીને. પછી હવે એમાં પણ અમે થોડોક ચેન્જીસ કર્યો, કારણ કે એ વસ્તુ અમે કરવા જતા હતા થોડાક વિદ્યાર્થીની કરી. ત્યાર પછી અમે સમયનો અંદાજો આવ્યો, જે અત્યારે જે પ્રથમ રાઉન્ડના વિદ્યાર્થીઓ માટે થોડું લેટ થયું છે એનું કારણ પણ એ જ છે કે જે અમે માર્કશીટ જેવું થોડુંક અમે તૈયાર કર્યું તો એમાં બહુ અમે સમય વયો જતો હતો. એટલે હવેથી અમે આજથી એવું ચાલુ કરી દીધું છે જે અત્યારે મોર્નિંગ શિફ્ટ અને ઇવનિંગ શિફ્ટ પેપર 1ના બધાને લગભગને કોલ આવી જ ગયા છે મેસેજના પેપરના માર્કિંગના. તો અમે અત્યારે આયોજનમાં થોડોક ફેરફાર કરી નાખ્યો છે કે પર્સનલી બધાને આપણે માર્કિંગ જે અમે કર્યું છે, કાઢ્યું છે માર્કિંગ ચેક કરીને, એ બધાને અમે કોલ કરી પર્સનલી એકને કોલ કરીને એનું માર્કિંગ કહીએ છીએ કે આ ક્વેશ્ચનમાં તમને આટલા માર્ક આવ્યા છે. ત્યાર પછી એનું એનાલિસિસ પણ કરીને તમને જણાવીએ છીએ કે વિદ્યાર્થીને આટલા માર્ક આવ્યા છે તો એનું કારણ શું છે, એમાં શેના કટ માર્ક થયા છે અને એને હવે આગળ શું પ્રેક્ટિસ કરવી પડે એમ છે, શું એને ધ્યાન રાખવું પડે એમ છે. તો અત્યારે હું તમને વિડીયો દ્વારા કહું છું તો એક કહેતા સહેલી વાત લાગશે, પરંતુ અમે જે અનુભવ કર્યો છે એટલે અમને ખ્યાલ છે કે આ કામ કેટલું હાર્ડ છે. કારણ કે એટલા મેલ અમે ચેક કરીએ, એટલું વર્ક કરીએ તો સમય તો કેમ વયો જાય કંઈ ખ્યાલ જ નથી આવતો. આજે 250 ઈમેલ હું જીમેલ ઉપર ખાલી ડાઉનલોડ કરું તો એમાં જ કેટલો સમય વયો જાય. ત્યાર પછી બધી ફાઇલોને મારે ડાઉનલોડ કરવી. 250 માની લો મેલ છે તો ફાઇલો કેટલી થશે? એવરેજ તમે 4ની ગણો. એટીડીઓમાં 3 ક્વેશ્ચનની ફાઇલ આવે એટલે 3 એમાં ફાઇલ હોય, અને ત્યાર પછી સિનિયર ક્લર્કમાં 5 ક્વેશ્ચન આવે તો એમાં 5 ફાઇલ હોય. એવરેજ તમે 3ની ગણો તો 3 ફાઇલ હોય તો 250 × 3 એટલે 750+ મારે ફાઇલો ડાઉનલોડ કરવાની. હવે તમે હિસાબ કરી શકો છો કે આ 750 ફાઇલ અમે ડાઉનલોડ કરીએ તો એમાં જ કેટલો સમય વયો જાય. હવે ડાઉનલોડ તો ફાઇલ થઈ ગઈ, ત્યાર પછી અલગ અલગ એને ફોલ્ડરમાં ડિવાઈડ કરીએ, ત્યાર પછી એટલી ફાઇલ અમે ઓપન કરીએ, સાઈડમાં એક આન્સર કી ઓપન રાખીએ, અમે ચેક કરીએ. એટલે હવે તમારી રીતના તમે જાતે નક્કી કરી શકતા હશો કે આમાં કેટલો સમય જોતો હશે. અને અત્યારે હાલ અમે વર્ક કરવામાં હું તમને કહું
તો હું એક પોતે અને જે વૈશાલી મેડમ છે એ પણ આપણે આમાં જોડાયેલા જ છે, તમને બધાને ખ્યાલ જ હશે. તો અમે અત્યારે પેપર ચેક કરવામાં અમે 2 જ જણા છીએ. એટલે તમે સ્વાભાવિક સમજી શકતા હશો કે આ વસ્તુ કરવી થોડીક હાર્ડ છે. આમાં આપણે અહીંયા એવું નથી કરતા કે કોઈ બીજા વ્યક્તિને કોઈ એવો સ્ટાફ આપણે ગોતી અને બેસાડી દઈએ, કારણ કે અત્યારે અમે હાલ જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં રહીએ છીએ. જુનાગઢ ડિસ્ટ્રિક્ટનું બાટવા જે ગામ છે ત્યાં અમે રહીએ છીએ. એટલે અમને અહીંયા એવા કોઈ કેન્ડિડેટ, અમને એવા કોઈ કામ કરવાવાળા વ્યક્તિ અહીંયા મળી ના રહીએ કે જે આવું ઓફિશિયલ વર્ક કરી શકે, કમ્પ્યુટરાઇઝ, કે જે આવું રીતનું બધું માર્કિંગ આપી એનું એનાલિસિસ કરી શકે. એટલે એ વસ્તુ પોસિબલ નથી અહીંયા. એના માટે થઈને અમે અત્યારે 2 જ જણા વર્ક કરવાવાળા છીએ. તો હવે તમે એનું સમજી શકો છો કે આ રીતનું અમે વર્ક છે તો અમે આમાં પહોંચી ના શકીએ. એટલે જે પહેલો રાઉન્ડ બંધ અમે કરી દીધો તો એનું કારણ એ જ હતું, અને ત્યાર પછી બીજો રાઉન્ડ ચાલુ કર્યો એનું સામે કારણ એ હતું કે ઘણા વિદ્યાર્થીઓ અમને ફોન મેસેજમાં ઘણું એવું બોલતા હતા, સર અમે રહી ગયા છીએ, અમારા સિનિયર ક્લાર્કમાં સારા એવા માર્ક છે, અમે ચાન્સ છે અમને પૂરેપૂરો, તો પ્લીઝ તમે ઘણા વિદ્યાર્થીઓ ઘણું બધું કીધું અમને કે તમે પ્લીઝ કરીને ચાલુ કરો. એટલે અમે એ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને બીજું અમે રાઉન્ડ ચાલુ કર્યો. અને ત્યાર પછી હવે હું તમને કહેવાનો છું 3જા રાઉન્ડ માટે. તો 3જા રાઉન્ડ માટે એવું છે કે અમે એ વસ્તુની એક કન્ડિશન રાખી દીધી કે એ વસ્તુ અમે કરી નહીં શકીએ. તો તમને અહીંયા સમજાઈ જ ગયું હશે કે અમે રિઝલ્ટ નથી આપવાના, એની સામે કારણ શું છે. અને હવે હું તમને એક છેલ્લી એ વાત કહેવા માગું છું, જે પહેલા રાઉન્ડમાં, પ્રથમ રાઉન્ડમાં જે લોકો વિદ્યાર્થી જોડાયેલા છે એના માટે ખાસ કરીને છે કે અત્યારે જે પેલું 31 તારીખે પેપર લેવાનું હતું અને અમે જે તે સમયે કીધું હતું કે 2 થી 3 દિવસમાં અમે પેપરનું એનાલિસિસ અને પેપરનું માર્કિંગ આપશું, તો એમાં કરી ના શક્યા ટાઈમે. એ બદલ હું સોરી કહેવા માગું છું. અને બીજું પેપર પણ ત્યાર પછી લેવાઈ ગયું હતું અને 3જું પેપર અમે કેન્સલ કર્યું હતું. એ કેન્સલ કરવાનું કારણ એ જ હતું કે જે પહેલાં અને બીજા પેપરના મેલ જે એટલા ભેગા થઈ ગયા હતા, અમે ડાઉનલોડ ના કરી શક્યા, અમે ડિવાઈડ ના કરી શક્યા. એ બદલ અમે એ વસ્તુને ધ્યાને લઈ અને બીજી વસ્તુ તહેવારને ધ્યાને લઈ અને 3જું પેપર અમે રદ કર્યું હતું. તે પેપર તમને ખ્યાલ જ છે કે કાલથી ચાલુ થવાનું છે. તો હવે જે પહેલું પેપર આપ્યું છે તો પહેલું પેપરનું રિઝલ્ટ અમે બધાને આપી જ દીધું છે. તમને જાણતા જ હશો, બધાને પર્સનલી અમે કોલ કરીને આપી જ દીધું છે. અને ત્યાર પછી અત્યારે હું હાલ અહીંયા વિડીયો બનાવું છું. વૈશાલી મેડમ એની ઘરે એનું રિઝલ્ટ બધાને ફોન કરીને આપી જ રહ્યા છે અત્યારે. જે બીજા પેપરનું બધું એ પેપર ચેકિંગ કરી અને એના ફોન કરવાના ચાલુ કરી દીધા છે. તે કાલ સવાર સુધીમાં બધાને એનું રિઝલ્ટ મળી જશે. ત્યાર પછી જ અમે 3જા પેપરનું જે ચાલુ થવાનું છે કાલે મોર્નિંગ શિફ્ટમાં એ ચાલુ થશે. તો એ રીતની આ કામગીરી તમે સમજી શકો છો. એટલે થોડોક સાથ સહકાર આપો તો અમે જરૂરથી તમને બધું એનાલિસિસ કરીને જરૂરથી બધું સમજાવી શકીએ. હવે બધા વિદ્યાર્થી મિત્રોને ખાસ મારી એક રિક્વેસ્ટ છે જે તમે ફોલો કરજો કે અમે અમારા સમયે થોડુંક, જો કદાચ લેટ થાય તો થોડોક સાથ સહકાર આપજો, કારણ કે એક તમને જેન્યુઅલ રીઝન તમને અમે કહી જ દીધું છે જે હતું એ. હવે ખાસ કરીને થોડુંક તમને લેટ થાય તો થોડોક સાથ સહકાર આપજો. એનું કારણ છે કે તમે એટલા અમને મેસેજ કરો, એટલા મને ફોન કરો, અમે અમારા વર્કમાં બિઝી હોઈએ. હવે ત્યારે તમારે ફોન કરો અને મેસેજ કરો તો અમે તમને જવાબ આપીએ, એમાં અમે તમારો સમય બગાડીએ તો તમારું થોડુંક લેટ થશે. એટલે આ એક વસ્તુ ખાસ તમે ધ્યાન રાખજો. થોડુંક તમે શાંતિ જાળવો. જે તમારી CPTની ફાઇનલ એક્ઝામ આવશે ત્યાં સુધીમાં આપણું બધું આયોજન પૂરું થઈ જશે અને અમે જેટલું બનશે એટલું વહેલું બધી આપવાની કોશિશ કરીએ જ છીએ. અને જે બીજું પેપર 2 પૂરા થઈ ગયા, હવે કાલથી અમારું આયોજન એવું રહેશે કે 3જું પેપર જે આ ચાલુ થાય, 3જું પેપર જેવું પૂરું થાય એને બીજે જ દિવસે અમે તમને એનું રિઝલ્ટ આપી દઈશું. અમે રાતે વર્ક કરી, આ રીતનું અમે આયોજન કર્યું છે, રાતે વર્ક કરી અને કરી દેશું. એટલે રિક્વેસ્ટ મારી એક આ જ છે છેલ્લી કે તમે કોલ અને મેસેજ થોડાક ઓછા કરી નાખો. જો તમારે એવું કંઈક ખાસ કારણ હોય તો તમે કોલ કરો, કાંઈ વાંધો નહીં. અને અત્યારે એક અમે સમય પણ નક્કી કરી નાખ્યો છે, એ પણ તમે જ્ઞાનસાથીને ચેનલમાં અમે નાખ્યો છે, તમે જોઈ શકો છો કે રાતે 9 વાગ્યાથી 11 વાગ્યા સુધીનો એક અમે સમય ફિક્સ કર્યો છે કોલનો અને મેસેજનો. તો બની શકે જો તો તમે એ સમય દરમિયાન જ કોલ કરજો. એનાથી શું કે અમે અમારું ટાઈમે વર્ક કરી શકીએ અને તમને વર્ક આપી શકીએ. તો બસ આ જ વિડીયોમાં તમને કહેવાનું હતું. તો હવે આગળ જે લોકો CPTની મોડેલ પેપરમાં એક્ઝામ દેવાના છે, ટેસ્ટ દેવાના છે, બધાને મારા તરફથી બેસ્ટ ઓફ લક, ઓલ ધ બેસ્ટ. થેન્ક યુ.